જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું મયુરી પઢિયાર તમારું સ્વાગત કરું છું મારી કાઠિયાવાડી કુકિંગ ચેનલમાં. આજે આપણે બનાવવાના છે મેથીની ભાજી અને મગની દાળનું શાક. તો ફ્રેન્ડ્સ, મેથી મગની દાળનું શાક બનાવવા માટે આ ફ્રેશ મેથી લીધી છે, એક જોડી ધોઈને ક્લીન કરીને રાખી છે કાપીને. આ અડધો વાટકો ભરીને મગની દાળ છે, જેને લગભગ 1 થી 1.5 કલાક પહેલાં ધોઈને સાફ કરીને પલાળી છે. અને આપણા રૂટીન મસાલા છે હળદર, મીઠું, ધાણા જીરું અને મરચું. વઘાર માટે આપણે આ લસણ લીધું છે, વાટીને રેડી રાખ્યું છે. અને એક કઢાઈમાં તેલ રાખ્યું છે. જાડા તળિયાનું વાસણ લેવાનું છે. મેં મારી પાસે જાડું કુકર હતું એ લીધું છે, કેમ કે મગની દાળ નીચે ચોટી જાય છે, એટલે આપણે તેલ રેડી કરી લીધું છે. આટલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આપણે આજે મેથી ને મગની દાળનું શાક બનાવશું. તો આપણે પહેલાં ગેસ ચાલુ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ થઈ ગયું છે. હવે લસણ જે લીધું હતું એ એડ કરી દઈશું. લસણ નાખીને પછી આપણે જે મગની દાળ પલાળી હતી એ પાણી કાઢીને અંદર એડ કરવાની છે. અને વ્યવસ્થિત આપણે હવે આ સ્ટેજમાં આપણે જે નોર્મલ આપણા ગુજરાતીના મસાલા છે હળદર, મીઠું, ધાણા જીરું અને મરચાંની ભૂકી એ અંદર એડ કરી દઈશું. અને વ્યવસ્થિત હલાવી અને સ્લો આંચ પર લગભગ 5-1 મિનિટ દાળને ચડવા દઈશું, કેમ કે મેથીની ભાજી તરત ચડી જશે, દાળને ચડતા વાર લાગશે. તો અને વ્યવસ્થિત તેલ છૂટું પડે ત્યાં સુધી હલાવશું અને લગભગ અડધો ગ્લાસ પાણી નાખી અને ચડવા દઈશું, કેમ કે દાળ છે તો પાણી એબ્ઝોર્બ કરી લેશે. મેં મારી પાસે જાડા તળિયાનું કુકર છે એ લીધું છે, બાકી લોયું હોય તો લોયું લઈ શકો છો. મારે આજે લોયા બધા એંગેજ થઈ ગયા છે, તો અડધો ગ્લાસ ભરીને આમાં પાણી એડ કરશું. બાકી દાળ નીચે બેસી જશે. હવે આને લગભગ 5-1 મિનિટ સુધી ચડવા દેશું સ્લો આંચ પર ઢાંકીને. 5-1 મિનિટનો ટાઈમ થઈ ગયો છે. આપણી મગની દાળ ચેક કરી લઈએ આપણે. આટલો સ્લો ગેસ રાખી અને આટલું જાડા તળિયાનું વાસણ હોય તો પણ આ નીચે ચોટે છે, થોડી ઘણી નીચે ચોટી છે પણ દાજી નથી. તો હવે આ સ્ટેજ પર આપણે જે મેથીની ભાજી ક્લિયર કરીને આપણે ધોઈને રાખી છે એની અંદર એડ કરવાની છે. વરસાદની સિઝનમાં લીલા શાકભાજી વધારે આવે છે, પણ થોડું ધ્યાન રાખવું પડે છે. લાવીને તરત સાફ કરીને મૂકવા પડે છે, કેમ કે અંદર માટીના બધા જીવડા ચોટી જાય છે, એટલે આ બધા શાકભાજીનું બહુ ધ્યાન રાખવું પડે છે. એ બધી ભાજી આપણી એડ કરી લીધી છે. હવે આને વ્યવસ્થિત હલાવી લેશું. આપણે ભાજી એકદમ વ્યવસ્થિત હલાવી લીધી છે. હવે લગભગ અડધો ગ્લાસ જેટલું પાણી પાછું એડ કરશું, કેમ કે મગની દાળ હજી થોડી કાચી છે. પાણી એડ કરી અને આપણે 5 થી 7 મિનિટ સુધી એને ઢાંકીને ચડવા દેશું. આપણું શાક લગભગ ચડી ગયું છે. હવે ટમાટર હું એડ કરું છું. ટમાટર ઓપ્શનલમાં છે, છોકરાને ટમાટરનો ફ્લેવર ભાવે છે એટલે આ અડધું ટમાટર અંદર એડ કરું છું. અને ટમાટર પહેલાં નાખીએ તો મગની દાળ ચડતી નથી, એટલે આ બધું ચડી ગયું છે. પછી ટમાટર એડ કરીને 5-1 મિનિટ આપણે રહેવા દઈશું. આ ટમાટર આપણે કાપીને ઉપર મૂકી દીધા છે. હવે હલાવી અને ઢાંકીને મૂકી દઈશું એટલે ટમાટર બી ચડી જાય અને આપણી ભાજી એકદમ રેડી થઈ જાય. આ શાક મગની દાળનું અને મેથીની ભાજીનું ખૂબ સારું લાગે છે. મેથીની સાથે મગનું બી શાક બનાવે છે મિક્સમાં. હવે આને આપણે 5-1 મિનિટ સુધી ઢાંકીને રહેવા દેશું. ખાલી ટમાટર ચડે એના પૂરતું રાખવાનું છે, એટલે ટમાટરમાં મસાલો પણ બધો ભળી જાય.
આપણે ચેક કરી લઈએ. મસ્ત મજાના ટમાટર આપણા બફાઈ ગયા છે. આપણું મેથી મગની દાળનું શાક એકદમ રેડી થઈ ગયું છે સર્વ કરવા માટે. તો આપણે એક એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. આજે આપણે આને રોટલા સાથે સર્વ કરવાનું છે. તો આપણી મેથીની ભાજી અને મગની દાળનું શાક રેડી થઈ ગયું છે. આપણે રોટલા સાથે એને સર્વ કરી લીધું છે. બાકી બધી આખી આપણી ડીશ રેડી છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી ગમે તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો જેથી બધી જ રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. થેન્ક યુ.